પાટલે બેસીને નાયો. પછી શું આવે? હું ભૂલી ગયો. પાટલો ગયો, ભાઈ આવ્યો હસી. અમારા ડાયરાનો એક કલાકાર કહેતો એવી રીતે કે પાટલો. આવા તો ઘણા હાલડા છે. હાલડાની જ વાત કરો તો 1 કલાક તો એમ જ થઈ જાય. પણ હવે તમને કહું કે હાલડાના સંસ્કાર છે, એ વાત્સલ્યના જે સૂર છે, એ ઘૂંટી માણસ જ્યારે મોટો થાય. અને બીજું તમને કહી દઉં કે જેણે હાલડા સાંભળ્યા નથી ને એ આતંકવાદી થઈ શકે. હાલડા જેણે સાંભળ્યા નથી એ ખિસ્સા કાતર થઈ શકે. શું કામ કે છે? આપણે ત્યાં તમે ડાયરામાં સાંભળ્યું હશે કે જનની જણતો ભગત જણજે, કાં દાતા ને કાં શું, નહીતર રહેજે નછોરવી. વાંદની શબ્દ હું કદી નથી વાપરતો. નછોરવી. ભલે તારી કુખે સંતાન થાય કે ન થાય, પણ જો તારે દીકરા જણવા હોય, દીકરી જણવી હોય તો એવી જણજે કે આ જગતને કંઈક આપીને જાય. એનામાં શૌર્ય હોય, એનામાં ભક્તિ હોય, એમાં ત્યાગ હોય, એમાં ઉદારતા હોય. નહીતર તું ના જણતી. એ માને જ કહે છે, બાપાને નહીં. કારણ કે જેવી જમીન હોય ને એવો પાપ થાય, જેવી માં હોય એવા સંતાન થાય. કૌશલ્યા હોય તો રામ થાય, દેવકીની કુખ હોય, જશોદાનો ખોળો હોય તો કૃષ્ણ થાય, લાડુબાઈ જેવી માં હોય તો સરદાર પટેલ થાય, વિદ્યાવતી હોય તો ભગતસિંહ થાય, જીજાબાઈ હોય તો શિવાજી થાય. એટલે દીકરીઓ ઉપર, માતાઓ ઉપર બહુ જ ભાર મૂક્યો છે કવિએ કે આ સૃષ્ટિ જો ટકી શકે તો માત્ર દીકરીઓ ટકાવી શકે. એટલે જ જનનીનો મહિમા છે. અને દરેક દીકરી છે ને, આ દીકરી નાની એવી આદત, દીકરી નાની છે બધી, પણ સરવાળે એ દીકરી હોય, બેન હોય, પરિણ્યા પછી પત્ની થાય, પછી મા થાય, કોઈની માસી થાય, કોઈકની ફઈ થાય, કોઈકની કાકી થાય, કોઈકની સાળી થાય. બધા સપણ ભલે હોય, પણ એનામાં કોઈ પણ દીકરી જન્મે ત્યારથી એક જ રૂપ કોઈ હોય તો એ માનું છે. એટલે જ નાની દીકરી હોય ને ઢીંગલી રમાડતી હોય તો જોજો તમે, એ મા પોતાના બાળકને રમાડતો હોય ને એમ ઢીંગલી રમાડશે, એને ખવડાવશે, એને નવડાવશે, એને સુવડાવશે, એને હાલાગાશે, એને સાસરે વળાવશે. એ પોતે નથી ગઈ, કારણ કે એની અંદર છે ને માનું રૂપ પડ્યું છે. દરેક દીકરી જન્મે ત્યારથી મા હોય. એટલે જ જનનીનો મહિમા છે. એટલે મોટા કે જનનીની જોડ સખી નહીં જડે રહેલો. ત્યાગ છે, ત્યાગ. ત્યાગ અને ટકે સ્વામીજી વાત કરી, ત્યાગ અને ટકે વૈરાગ વિના. નિષ્કુળાનંદ સ્વામી એ પદ છે બહુ જાણીતું કે ત્યાગ અને વૈરાગમાં ફેર શું છે કે મીઠા મધુન મીઠા મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માત જો જનનીની જોડ સખી નહીં જડે રેલો. જનની ઓ જનનીની જોડ સખી નહીં જડેલો. હીર તો વધે ઘટે રેલો. ગંગાના નીર તો વધે ઘટે. સરખો માના પ્રેમનો પ્રવાહ જો જનની જોડ સખી નહીં જડે રેલો. જનની પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રેલો. જગથી જુદેરી જેની જાત જો જનનીની
સખી નહીં જડે રે લોલ અમીની ભરેલ રે રાખડી રે લોલ અને વાલ ના ભરેલ રે નાનેણ જો જનની જોડ સખી નહીં જડે રે લોલ દેવોને દૂધ રે ના દોયલા રે લોલ શશીએ સિંચેલ એની સોડજો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ જગનો આધાર એની નાગણી રે લોલ એના કાળજામાં કંઈક ભર્યા કોડજો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ હે વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ હરે વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ હે માડીનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ ચિતડું ચડેલ રેનું ચાકડે રે લોલ પળમાં બાંધેલ એના પ્રાણ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ હે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ પળમાં બાંધેલ એના પ્રાણ રે જનનીની જોડ સખી નહીં જડે પળમાં બાંધેલ એના પ્રાણ દીકરો કે દીકરી બહાર ગયા હોય ને નિશાળે ગયા હોય કોલેજે